હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને સુરતનું ફેમસ સ્ટ્રીટ ફૂડ આલુપૂરીની રેસીપી બતાવીશ અને એને રાંદેરની ફેમસ આલુપૂરી પણ કહી શકાય. તો રેસીપી શરૂ કરતાં પહેલાં હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે એને માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. આલુપૂરી બનાવવા માટે મેં અહીં 1 કપ એટલે કે 200 ગ્રામ જેટલા સફેદ વટાણાને 6 કલાક પહેલાં પાણીમાં પલાળીને રાખ્યા હતા. હવે તે સારી રીતે પલળી ગયા છે. વટાણાને બોઇલ કરવા માટે એમાં 1/4 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન નમક અને 2 કપ જેટલું પાણી એડ કરીશું. સાથે અહીં બીજા પ્રેશર કુકરમાં 3 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે. એમાં 1 ટીસ્પૂન નમક અને 1 કપ જેટલું પાણી એડ કરી લીધું છે. હવે આ બંનેને બોઇલ કરીશું. બટાકાવાળા પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીને ગેસ ફ્લેમ પર મૂકીશું અને એમાં 4 વિસલ આવે એટલે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. હવે વટાણાવાળા પ્રેશર કુકરનું ઢાંકણ પણ બંધ કરીશું અને પ્રેશર કુકરને ગેસ ફ્લેમ પર મૂકીને પ્રેશર કુકરમાં 8 થી 10 વિસલ આવે ત્યાં સુધી વટાણાને બોઇલ કરી લઈશું. હવે વટાણા અને બટાકા બોઇલ થાય ત્યાં સુધીમાં આપણે પૂરી માટે લોટ બાંધીને રેડી કરીશું. તો એના માટે મેં અહીં એક બાઉલમાં 250 ગ્રામ મેંદો લીધો છે. કોકમની ચટણી વગર આલુપૂરીનો ટેસ્ટ અધૂરો હોય છે. તો કોકમની ચટણી બનાવવા માટે મેં અહીં 25 ગ્રામ કોકમને પાણીમાં પલાળીને રાખ્યા છે. આ રીતના કોકમ કિરાણા સ્ટોરમાં અથવા સુપર સ્ટોરમાં પણ મળતા હોય છે. એને અડધો કલાક પહેલાં નોર્મલ ગરમ પાણીમાં પલાળીને રાખ્યા છે. હવે પૂરીનો લોટ બાંધવા માટે મેંદામાં વચ્ચે કૂવો કરીશું અને એમાં 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું. મોણ માટે 2 ટેબલ સ્પૂન તેલ એડ કરીને બધું સારી રીતે મિક્સ કરીશું. હવે એમાં થોડું પાણી એડ કરીને પૂરી માટે જેવો કઠણ લોટ બાંધીએ છીએ બિલકુલ એવો જ લોટ બાંધીને રેડી કરીશું. લોટ બંધાઈને રેડી થઈ ગયો છે તો એની ઉપર 1 ટીસ્પૂન જેટલું તેલ નાખીને ફેલાવી દઈશું. હવે આ લોટવાળા વાસણને ઢાંકણ લગાવીને કવર કરીશું અને અડધો કલાક માટે બાજુ પર મૂકીશું એટલે લોટ સારી રીતે સેટ થઈ જાય. 250 ગ્રામ મેંદામાંથી લોટ બાંધવા માટે લગભગ 1/4 કપ જેટલું પાણી યુઝ થયું છે. હવે કોકમની ચટણી બનાવીને રેડી કરીશું. તો એના માટે એક નાનું મિક્સર જાર લીધું છે. મિક્સર જારમાં પલાળેલા કોકમને પાણી સાથે જ નાખી લઈશું. એમાં અડધી ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન કરતાં અડધું લાલ મરચું અને 1 ટીસ્પૂન નમક એડ કરીશું. જારનું ઢાંકણ બંધ કરીને કોકમને ગ્રાઇન્ડ કરીશું. હવે જારનું ઢાંકણ ખોલીને એમાં 1/4 કપ જેટલું પાણી એડ કરીશું. ફરી જારનું ઢાંકણ બંધ કરીને એને ગ્રાઇન્ડ કરીશું. હવે આ કોકમની ચટણી રેડી થઈ ગઈ છે તો એને એક નાની કટોરીમાં કાઢી લઈશું. હવે અડધા કલાક પછી પૂરી બનાવવા માટેનો લોટ સેટ થઈ ગયો છે તો લોટવાળા વાસણ ઉપરથી ઢાંકણ હટાવીને લોટને એકવાર મસળી લઈશું. લોટને આ રીતે એક સરખા 4 ભાગમાં ડિવાઈડ કરી દઈશું અને વાસણને ફરી ઢાંકણ લગાવીને કવર કરીશું એટલે લોટ સુકાઈ ન જાય. પૂરી ફ્રાય કરવા માટે ગેસ ઓન કરીને એક કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. ગેસની ફ્લેમ હમણાં લો રાખીશું. પૂરી રેડી કરવા માટે પાટલો અને વેલણ લીધા છે. એની ઉપર લોટના એક ભાગને આ રીતે ગોળ કરીને મૂકીશું. હવે આ લોટમાંથી ચપાટી જેવી રોટલી વણીને રેડી કરીશું. રોટલી વણાઈને રેડી થઈ ગઈ છે તો હવે એમાંથી પૂરી કટ કરવા માટે મોલ્ડ યુઝ કરી શકાય અથવા તો આ રીતનો ગ્લાસ કે વાડકીની મદદથી નાની નાની એક સરખી પૂરી કટ કરી લઈશું. હવે રોટલીમાંથી પૂરી કટ કરી લીધી છે તો પૂરીની આજુબાજુનો જે એક્સ્ટ્રા લોટ છે એને કાઢી લઈશું. એને બીજી પૂરી રેડી કરવા માટે ફરી યુઝ કરી શકાય. હવે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું એને ચેક કરીશું. તેલ ગરમ થઈ ગયું છે. આ પૂરી બનાવવા માટે તેલને આટલું જ ગરમ કરવાનું છે. નોર્મલ ફુલકા પૂરી બનાવવા માટે આપણે તેલને વધારે ગરમ કરીએ છીએ. હવે એમાં પૂરી ફ્રાય કરવા માટે મૂકીશું. આલુપૂરી માટેની પૂરી ફ્રાય કરીએ ત્યારે ફૂલવી જોઈએ એવું જરૂરી નથી. ફૂલે તો પણ ચાલે અને ન ફૂલે તો પણ ચાલે. પૂરીને ફક્ત એકવાર પલટાવીને નોર્મલ ફ્રાય કરીશું. હવે આ પૂરી ફ્રાય થઈ ગઈ છે તો એને તેલમાંથી કાઢીને ડીશમાં પેપર નેપકિનની ઉપર મૂકીશું. પૂરીની ઉપર આ રીતે એક બીજું પેપર નેપકિન મૂકીને ઉપરથી પ્રેસ કરીશું. હવે પૂરી બનાવવા માટે બીજી રોટલી વણીને રેડી કરી લીધી છે તો એમાંથી પણ આ રીતે પૂરી કટ કરી લઈશું. સુરતમાં આલુપૂરીવાળા જે પૂરી રાખે છે એ મેંદામાંથી જ બનાવેલી હોય છે પણ એ લોકોની પૂરી આ પૂરી કરતાં પણ થોડી કાચી હોય છે. મેં અહીં પૂરીને નોર્મલ ફ્રાય કરી છે
એટલે બાળકો ખાય તો પણ નુકસાન ન કરે. હવે આ બીજી પૂરી પણ રેડી થઈ ગઈ છે, તો એને ફ્રાય કરીશું. પૂરી ફ્રાય કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો તરફની રાખવાની છે, એટલે જ્યારે પૂરી ફ્રાય કરવા માટે મૂકીએ ત્યારે તરત એનો કલર ચેન્જ ન થાય. ફ્રાય કરેલી પૂરીને આ રીતે પેપર નેપકિનની ઉપર મૂકતા જઈશું. હવે વટાણા અને બટાકામાંથી શાક બનાવીને રેડી કરીશું. વટાણા સરસ બફાઈ ગયા છે અને એમાં પાણી પણ બિલકુલ નથી. બાફેલા બટાકાને પણ છાલ કાઢીને રેડી કરી લીધા છે. શાકમાં નાખવા માટે 2 તીખા લીલા મરચાંને આ રીતે બારીક કાપી લીધા છે. સાથે આપણને જોઈશે આદુ લસણની પેસ્ટ, ગરમ મસાલો, જીરું, હળદર, લાલ મરચું, ધાણા જીરું અને હિંગ. મીઠું સ્વાદ પ્રમાણે. શાક બનાવવા માટે ગેસ ઓન કરીને એક કઢાઈ ગેસ ફ્લેમ પર મૂકી દીધી છે અને કઢાઈમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે. ગેસની ફ્લેમ હમણાં લો ટુ મીડિયમ રાખીશું. તેલ ગરમ થાય એટલે લો કરી દઈશું. હવે એમાં અડધી ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું. જીરું નોર્મલ રોસ્ટ થઈ ગયું છે, તો હવે એમાં બારીક કાપેલા લીલા મરચાં અને અડધી ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ એડ કરીને મિક્સ કરીશું. હવે એમાં 1/4 ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન કરતાં ઓછી હળદર, 3/4 ટીસ્પૂન જેટલું લાલ મરચું, હાફ ટીસ્પૂન ધાણા જીરું અને હાફ ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીને મિક્સ કરીશું. મસાલો રોસ્ટ થઈ ગયો છે, તો હવે એમાં બાફેલા વટાણા એડ કરીને મિક્સ કરીશું. એમાં 1/4 કપ જેટલું પાણી એડ કરીશું. બટાકાને આ રીતે કાપી લીધા છે, એને પણ હવે આમાં એડ કરીશું. વટાણા અને બટાકાને મસાલા સાથે સારી રીતે મિક્સ કરીશું. 1 ટીસ્પૂન જેટલું મીઠું અને 2 થી 3 ટેબલસ્પૂન જેટલું પાણી એડ કરીને બધું સારી રીતે મિક્સ કરીશું. શાકને 5 મિનિટ માટે ઢાંકણ લગાવીને કૂક કરીશું, એટલે વટાણા અને બટાકા સાથે મસાલો સારી રીતે મિક્સ થઈ જાય. હવે આ શાક રેડી થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ ઓફ કરીશું. શાકને એક સર્વિંગ બાઉલમાં કાઢીને ઉપરથી લીલા ધાણા નાખી લીધા છે. આલુ પૂરી માટે વટાણા બટાકાનું શાક રેડી થઈ ગયું છે. આલુ પૂરીની ઉપર સ્પ્રિંકલ કરવા માટે મેં અહીં આ રીતની લસણની ભેલ લીધી છે. તમે તમારી પાસે જે અવેલેબલ હોય બેસનની સેવ કે લાલ મરચાંની સેવ પણ યુઝ કરી શકો છો. આલુ પૂરીની ઉપર કોકમની ચટણી સાથે બીજી ગ્રીન ચટણી પણ હોય છે. આલુ પૂરીવાળાની એ ચટણી ઘણી સ્પાઇસી હોય છે, પણ મેં અહીં લીલા મરચાંની સાથે કોથમીર અને ફુદીનો યુઝ કરીને આ રીતની ચટણી રેડી કરી છે. કાંદાને આ રીતે પતલી પતલી સ્લાઇસમાં કાપી લીધા છે. હવે આલુ પૂરી સર્વ કરવા માટે એસેમ્બલ કરીશું, તો એના માટે પહેલાં ડીશમાં એક પૂરીને આ રીતે સેટ કરીને મૂકીશું. હવે એની ઉપર 1 ટીસ્પૂન જેટલું વટાણા અને બટાકાનું શાક મૂકીશું. હવે એની ઉપર ગ્રીન ચટણી નાખીશું. નોર્મલ આપણે જે ચટણી રેડી કરીએ છીએ એના કરતાં આ ચટણી થોડી સ્પાઇસી છે, માટે જેટલું તીખું ખાઈ શકીએ એટલી જ આ ચટણી નાખવી. એની સાથે કોકમની ચટણી પણ નાખીશું. ઉપરથી લસણનો ચેવડો સ્પ્રિંકલ કરીને નાખીશું. એની ઉપર આ રીતે સ્લાઇસમાં કાપેલા કાંદા મૂકીશું અને ઉપરથી બારીક કાપેલા લીલા ધાણા વડે ગાર્નિશ કરીશું. હવે આ આલુ પૂરી સર્વ કરવા માટે રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આલુ પૂરીમાં પૂરી પણ બિલકુલ સોફ્ટ છે. આલુ પૂરી સર્વ કરવી હોય તો ફાસ્ટફૂડ સેન્ટરમાં કે લારી પર સર્વ કરવાને બદલે આ રીતે ઘરે રેડી કરીને આપણા ટેસ્ટ પ્રમાણે બનાવી શકાય. તો તમે આવી ટેસ્ટફુલ આલુ પૂરી બનાવવા માંગતા હો તો આ રેસીપીને સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરો. અને જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને શેર કરો. અને સાથે આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.